શું કરો હા કેવું ચલો ખોરાક આપણે લાવી દીધો છે હવે ફટાફટ મૂકી આવીએ તો હું ખોરાક મૂકીને આવું તો બધા લાઈક કરવાનું ના ભૂલતા જય માતાજીને જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં તો કેમ છો બધા મજામાં ને મજામાં જ રહેજો તો વધના વાગ્યા છે 5 અને આપણે આજે પેલું ડ્રમ આવી ગયું ખેતરમાં અહીં બહુ ટાઈમથી લાવ્યા નહોતા કહું ખેતરમાં પડી ગયા હવે તઈ આપણે પેલું ભૂરું ડ્રમ હતું તો ચલો જઈએ હવે ખેતરમાં ચલો હવે ડ્રમ લઈ જઈએ ઘેર આવડું ભૂરું થોડાક દિવસથી આપણે અહીં તમાકુ પર પાણી છાંટવાનું હતું તો લાવ્યા હતા ને એને રહી ગયું હતું તો લઈ જવાનું ઘેર ઢોકણું એ રીજો આપણે પણ વિડીયો ઉતારવા લઈ ગયા હતા નહીં બરાબર પપ્પા હારી ઢોકણું ચારે પડી હે જો વાડેલી ચાર હોતે હે ચલો હવે ડબલું લઈને જઈએ ઘેર તો આપણે ડ્રમ લઈ લીધું છે લઈ જઈએ ડ્રમ જો ડ્રમ લાવી દીધો મૂકી દઈએ અને ડ્રમ તો અહીંયા મૂકી દીધું આપણે અને હવે કઈ જાઉં છું હે ચાલો ત્યાં ખંભાત છું હે ખંભાત હે ત્યાં જમવાનું હોય ત્યાં ખંભાત ત્યાં તો આપણે કોઈ હગો રહે તો જમવાનું હોય કોણ રહે હે અંશુ ખંભાત જમવા જવું કે આવી જમવા જવું નથી જમવા જેવું મને શીખવ જમા દરજીનું કામ આવું અહીં ક્યારે ઇસ્ત્રી જઈ પડે ને બાબા બે 3 વર્ષથી કાઢી દે એટલે કઈ ઇસ્ત્રી એટલે આતા જો ક્રિકેટ રમવા ઠેકવાડમાં તો એટલે વિધે લે રમવું હે ઉચક જઈ ઉચકાય ઉચક ને ઊંચું કર પાવું કરજો આમ કરજો આમ વિધિ ક્રિકેટની પ્રેક્ટિસ કરે હે મારા જોડે જેવું રમતી હતી મારજી બસ ફસાઈ ગઈ બાજુ બધા પડશે નહીં મેં હે પડશે નહીં બધા મેં બેઠેલા તો ઉતારવી નહીં પડે બસ ને બહેનો હાથ તૂટી જાઓ નહીં તા એવું ચેવી આવે આ બસ તો જો ઘરમાં આપણા પપ્પાએ દીવા કરી દીધા છે અને હું પેલું સાફ કરવાનું કહેતો હતો ને બધું આવ્યું છે અહીંયા બધું ઘી ઉડું રહ્યું છે મોખ મરી ગઈ છે અહીંયા તો અહીંયા ઘી ઉડું રહ્યું છે અહીંયા મોખ અહીંયા બહુ મરી તે આપણે આખું મંદિર આપણે હાજે કમ્પ્લીટ કરી દઈએ માટે તૈયાર થઈ જાય તો જો હવે આપણે ખોરાક લાવવાનો છે તો ફટાફટ ખોરાક લેતા આવીએ તો જો આપણે ગુણ લેવા જતા તો ગુણ લઈને આવતા રહ્યા છે આજે પહેલી વખત ગુણ ઉચકીશું આપણે એ 2 જણા દરફા પણ આજે હું એકલો પહેલી વખત ઉચકીશ ચલો હું ગુણ ઉચકીને પાછળ મૂકીને આવું ત્યારે તમે બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો એ ના ભૂલતા પાછા આપણે ખોરાક તો લાવી દીધો છે બીજું બધું કામ કરીએ બેસો દોડાઈએ પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ શું કરો હા હે કેવું દીવા બનાવે એવું આવે છે બનાવે દીવા બનાવ્યો અમને